થિરપુર એટલે કે થરાદ નગરની ધન્યધરા ઉપર અવારનવાર સંતો મહંતોનું આગમન થતું હોવાથી આ ધરતી પાવન બની રહી છે. ફરી એકવાર આ થરાદ નગરની પવિત્ર ધરતી ઉપર આવેલ બળિયા હનુમાન મંદિરની પાવન જગ્યામાં કઠોર તપસ્યાઓ કરવા માટે જાણીતા પૂજ્ય પંકજ મુનિ બાપુની 11 દિવસની અગ્નિ તપસ્યા આજથી સવારે 7 કલાકથી પ્રારંભ કરવામાં આવી છે. આવા ધૂમધમતા તાપમાં આજુબાજુ તારે તરફ છાણાની અગ્નિ પ્રગટાવવામાં આવી અને મધ્યમાં પૂજ્ય પંકજ મુનિ બાપુ 1 કંતાન પહેરીને તપસ્યા કરશે. જોકે સવારે 7 વાગે પૂજ્ય બાપુ અગ્નિ તપસ્યામાં બેઠા છે. તે સાંજે 5 વાગે બાપુ તપસ્યામાંથી બહાર આવશે. પૂજ્ય પંકજ મુનિ બાપુ બાલ્યકાળથી સંસારનો ત્યાગ કરીને સંન્યાસી જીવન જીવી રહ્યા છે. તેઓ ભારતભરના વિવિધ રાજ્યોમાં અલગ અલગ પ્રકારની કઠોર તપસ્યાઓ કરી રહ્યા છે. ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવનાથી તેઓ રસતબળ છે. પોતાના દર્શન કરવા આવતા લોકોને કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં ના આવવા માટે અપીલ કરે છે અને વ્યક્તિએ પુરુષાર્થ કરતા રહેવું જોઈએ અને હતાશ કે નિરાશ થયા વગર જિંદગી જીવવા માટેની સમજણ આપે છે. આવા દિવ્ય સંત થરાદ શહેરમાં અગ્નિ તપસ્યા કરવાના હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમજ આજે તપસ્યામાં બેઠા તે પહેલાં તેમના ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ભરતભાઈ દવે, સરદારશ્રી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત સહિત તમામ ભક્તો હાજર રહ્યા હતા. આ અંગેની મીડિયા સાથેની વાતચીતમાં મોન્ટુભાઈ દવેએ જણાવ્યું હતું કે પૂજ્ય પંકજ મુનિ બાપુ આજથી સવારે 7 વાગ્યાથી અગ્નિ તપસ્યા શરૂ થશે, જે 11 દિવસથી ચાલશે. અગ્નિ તપસ્યામાં રોજના 3 ટોલા છાણાનો ઉપયોગ થશે. આમ કુલ 33 ટોલા છાણા વપરાશે. ધર્મપ્રેમી લોકોને વિનંતી છે કે છાણા ભેગા કરવા મદદરૂપ બનશો. થરાદના બળિયા હનુમાન મંદિર ખાતે અશોક વાટિકામાં પરમ પૂજ્ય પંકજ મુનિ બાપુએ આજે અગ્નિ તપસ્યાનો પ્રારંભ કર્યો. આજે બપોરે 12 વાગ્યા અને 39 મિનિટે અભિજીત વિજય મુહૂર્તમાં પૂજ્ય બાપુ અગ્નિ તપ માટે કરી અને બિરાજમાન થયા અને આ તપસ્યા 7-6થી કરી અને 17-6 સુધી 11 દિવસ સુધી અગ્નિ તપસ્યા ચાલનારી છે. આ તપસ્યાનો હેતુ માત્ર એટલો છે કે વિશ્વ શાંતિ થાય અને કોરોના મહામારી એ નાશ થાય અને વિશ્વનું કલ્યાણ થાય. એ જ ભાવથી ભારતભરના આવા ઋષિ મુનિઓ આવી તપસ્યાઓ કરે છે. એમાંની કઠોર તપસ્યા જે કહેવાય એ પરમ પૂજ્ય પંકજ મુનિ બાપુ આવા ઉનાળાના સમયમાં ધગધગતા તાપની વચ્ચે થરાદની આ પાવન ધરા ઉપર આજથી 12 વર્ષ પહેલા બાપુએ આ જગ્યા ઉપર 41 દિવસની અગ્નિ તપસ્યા કરેલી અને 12 વર્ષ પછી વિશ્વ કલ્યાણાર્થે પુનઃ બાપુએ થરાદની નગરી અને બળિયા હનુમાન મંદિરે નર્મદાના તટ ઉપર બિરાજમાન થઈ બાપુએ 11 દિવસની આ અગ્નિ તપસ્યાનો પ્રારંભ કર્યો છે.